જરૂરિયાત છે શું? શેરબજારની જરૂરિયાત શું છે? શું હું શેરબજારની મદદથી કરોડપતિ બની શકું છું? ડિમેટ એકાઉન્ટ શું છે? કેવી રીતના ઓપન કરવું જોઈએ? આઈપીઓ શું છે? મિત્રો, આવા ઘણા બધા તમારા શેરબજાર વિશે સવાલો હશે, તો આ વિડીયો છેલ્લે સુધી જોજો, તમારા બધા સવાલોના જવાબ મળી જશે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. જ્યારે કોઈ પણ કંપની પોતાનો બિઝનેસ ગ્રો કરવા માંગતો હોય ત્યારે તેને પૈસાની જરૂર હોય છે. તો આ કંપનીને પૈસા બે જ રીતના મળી શકે છે. કાં તો તે બેંક પાસેથી પૈસા લે છે અને કાં તો તે પબ્લિક પાસેથી પૈસા લે છે. હવે જો કોઈ પણ કંપની બેંક પાસેથી પૈસા લે છે તો તેને ઇન્ટરેસ્ટ આપવું પડે છે, અને જો કોઈ પણ કંપની પબ્લિક પાસેથી પૈસા લે છે તો તેને અમુક હિસ્સો આપવામાં આવે છે, અને તે હિસ્સાના ભાગમાં જે કંઈ પણ હોય તે તેને બોનસ અને ડિવિડન્ડના રૂપમાં પબ્લિકને પૈસા પાછા આપે છે. હવે તમને સવાલ એ થતો હશે કે કોઈ પણ કંપની પબ્લિક પાસેથી પૈસા કેવી રીતના ઉઠાવે છે? તો કોઈ પણ કંપનીને પબ્લિક પાસેથી પૈસા ઉઠાવવા માટે તે સૌપ્રથમ લિસ્ટેડ કરવામાં આવે છે, અને લિસ્ટેડ માટે તે સૌપ્રથમ સેબી પાસેથી એપ્રુવલ લેવામાં આવે છે. સેબી એક એક્સચેન્જીસ સિક્યુરિટી એક્સચેન્જીસ બોર્ડ છે કે જે કોઈ પણ કંપની ઉપર નજર રાખે છે કે તે પ્રોપર ફાઇનાન્શિયલ રિપોર્ટ આપે છે કે નહીં. હવે જ્યારે કોઈ પણ કંપનીને સેબી પાસેથી એપ્રુવલ મળી જાય ને પછી તે આઈપીઓની મદદથી પબ્લિક પાસેથી પૈસા લે છે. હવે સવાલ થતો હશે કે આઈપીઓ છે શું? આઈપીઓ મતલબ ઇનિશિયલ પ્રાઇસ ઓફરિંગ, કે જેમાં બેંક અને કંપની બે સાથે મળીને કંપનીની જે કંઈ પણ વેલ્યુએશન હોય એ પ્રમાણે એક શેરની પ્રાઇસ નક્કી કરે છે, અને એ પ્રાઇસ પ્રમાણે પબ્લિક પાસેથી પૈસા લે છે અને પૈસાના બદલામાં કંપનીનો એક સ્ટોક આપે છે. તો હવે તમને એ સવાલ થતો હશે કે આ શેર સૌપ્રથમ જોવા ક્યાં મળે છે? તો મિત્રો, આ કંપનીના શેર છે એ એક્સચેન્જીસની અંદર લિસ્ટેડ કરવામાં આવે છે. અહીં ઇન્ડિયાની અંદર બે જ એક્સચેન્જીસ છે, એક છે એનએસઈ નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બીએસઈ બોમ્બે સ્ટોક એક્સચેન્જ. તો મિત્રો, હવે આપણે બંને વિશે ડિટેલમાં જોઈએ. એનએસઈ નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બીએસઈનું ફૂલ ફોર્મ નામ છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ. જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો મેઇન ઇન્ડેક્સ છે એ નિફ્ટી 50 છે, અને બીએસઈ બોમ્બે સ્ટોક એક્સચેન્જનો મેઇન ઇન્ડેક્સ છે એસએનપી બીએસઈ 30 સેન્સેક્સ છે. હવે તમને સવાલ થતો હશે કે મેઇન ઇન્ડેક્સની જરૂરિયાત શું છે? તો મિત્રો, મેઇન ઇન્ડેક્સની મદદથી તમે જાણી શકો છો કે આજે શેર માર્કેટ છે અપમાં છે કે ડાઉનમાં છે. તો અહીં નિફ્ટી 50ની અંદર છે દેશની જે 50 મેઇન કંપની છે એનો સમાવેશ કરવામાં આવે છે, અને એસએનપી 30ની અંદર દેશની જે મોટી 30 કંપની છે તેનો સમાવેશ કરવામાં આવે છે. અહીં એનએસઈ મતલબ નેશનલ સ્ટોક એક્સચેન્જની અંદર 100થી પણ વધારે કંપની લિસ્ટેડ છે, જ્યારે બીએસઈની અંદર 5000થી પણ વધારે કંપની લિસ્ટેડ છે, અને બંને એક્સચેન્જનું લોકેશન છે મુંબઈ, ઇન્ડિયા છે. જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જ છે એમાં ડેઇલી ટર્નઓવર છે એ વધારે થાય છે, એટલે કે એમાં ટ્રેડિંગ વધારે કરવામાં આવે છે. જ્યારે બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે એ એશિયાનું સૌથી જૂનું સ્ટોક એક્સચેન્જ છે. નેશનલ સ્ટોક એક્સચેન્જની વેબસાઇટ છે www.nsindia.com, અને બીએસસીની વેબસાઇટ છે www.bseindia.com. એનએસસીની સ્થાપના 1992ની કરવામાં આવેલી હતી. તે પ્રથમ સ્ટોક એક્સચેન્જ હતું જે ડિજિટલાઇઝ હતું, મતલબ કે તમે ઓનલાઈન એની અંદર ટ્રેડિંગ કરી શકતા હતા, સ્ટોક લઈ શકતા હતા અને બાય કરી શકતા હતા. જ્યાં બીએસસી બોમ્બે સ્ટોક એક્સચેન્જની સ્થાપના 1875માં અંદર કરવામાં આવેલી હતી. હવે આ સ્ટોક એક્સચેન્જની મદદથી તમે કોઈ પણ કંપનીના સ્ટોક લઈ શકો છો અથવા તો વેચી શકો છો. જ્યારે આ એક્સચેન્જની અંદર ઘણા બધા સ્ટોક છે એ લિસ્ટેડ હોય છે, તેમાંથી તમે કોઈ પણ કંપનીના સ્ટોક લઈ શકો છો, અને એના બદલામાં એ સ્ટોકની જે કંઈ પણ પ્રાઇસ હોય એ પ્રાઇસ તમારે મનીના રૂપમાં મતલબ કે પૈસાના રૂપમાં આપવામાં આવે છે. આ સ્ટોક લેવા માટે અને વેચવા માટે એક ડીમેટ એકાઉન્ટની જરૂર પડે છે. હવે તમને સવાલ થતો હશે કે આ અકાઉન્ટ ક્યાંથી ઓપન કરી શકું? જો તમારી પાસે હોય તો તમારે કોઈ જરૂર નથી, અને જો ન હોય તો તમારે સ્ટોક બ્રોકર પાસેથી આ અકાઉન્ટ ઓપન કરવામાં આવે છે, જેની હું લિંક છે ડિસ્ક્રિપ્શન અંદર લખી દઈશ. જે ટોપ 3 છે કે આઈસીઆઈસીઆઈ, ઝેરોડા અને એચડીએફસી સિક્યુરિટી, ત્યાં તમે ડીમેટ અકાઉન્ટ ઓપન કરાવી શકો છો. તેના હું લિંક છે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
હવે મિત્રો તમને એક સવાલ થતો હશે કે સ્ટોકનો પ્રાઇસ અપ ક્યારે થાય અને ડાઉન ક્યારે થાય. તો મિત્રો આ છે એ ડિમાન્ડ એન્ડ સપ્લાય ઉપર ડિપેન્ડ કરે છે. જો કોઈ પણ સ્ટોક ઉપર બાયર્સ વધારે હોય, મતલબ એ સ્ટોક લેવાવાળા વધારે હોય તો સ્ટોકની પ્રાઇસ અપ જાય છે, અને જો કોઈ સ્ટોકનો સેલર વધારે હોય, મતલબ કે વેચવાવાળા વધારે હોય તો એ પ્રાઇસ ડાઉન જાય છે. તો મિત્રો હવે તમને એક બહુ સવાલ હોય છે કે હું કરોડપતિ બની શકું. તો મિત્રો શેર માર્કેટની અંદર કરોડપતિ બની શકાય છે. તેના માટે જરૂરી છે કે તમે એના માટે કેટલી સ્ટોકની રિસર્ચ કરો છો, મતલબ તમને સ્ટોક કયો લેવો, કેવી રીતના લેવો એની સમજ છે, તો તમે પ્રોફેશનલ છો એ સ્ટોક માર્કેટમાં, તો તમે કરોડપતિ બની શકો છો. નકર તમારી પાસે જે કાંઈ રૂપિયા લઈને આવ્યા હોય ને મિત્રો એ પણ જતા રહે છે. તો મિત્રો તમને બધા સવાલોનો જવાબ મળી ગયો હશે. હજી પણ તમને કોઈ સ્ટોક માર્કેટ રિલેટેડ સવાલ હોય તો તે કમેન્ટ બોક્સમાં લખજો, હું તેનો જવાબ જરૂર આપીશ. ધન્યવાદ. થેન્ક યુ સો મચ.